નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું મારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર। નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર। જે હવામાન લીધી આગાહી આપવામાં આવે છે મારી ચેનલ પર 40 થી 60 કિમી ઝડપથી ફૂંકાશે પવન આગાહી। મોચા નામ વાવાઝોડા કારણે મોટું થઈ શકે છે અસર। અરવલ્લી જિલ્લા પ્રીમિયમ મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે। હાલ વાદળો બપોરે સ્થિર થાય તો સારા સંકેત મળે। ગુજરાત માટે આગામી 26 મે થી 31 મે અતિભારે વરસાદ। ગુજરાતમાં આગામી 26 મે 31 મે અતિભારે વરસાદ। આણંદ વડોદરામાં ધોધમાર વરસાદ વરસશે। કચ્છ પ્રીમિયમ એક્ટિવિટી શરૂઆત। આંબાલાલ પટેલની ફરી ખેડૂતો ખુશ કરી દે તેવી ખબર। દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત થઈ શકે છે અસર। 28-29 મેમાં અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થશે। 8 મે જૂનથી ચોમાસું ઝડપ જોવા મળશે। ચકલીઓ ધૂળમાં નહાતી હોય તો સારા સંકેત મળે, આંબાલાલનું કહેવું। સૂકા તળાવ નદીઓમાં સારા સંકેત મળે। જો ટીટોળી અષાઢ માસમાં ઈંડા મૂકે તો સારા સંકેત મળે। પક્ષીઓ આવાજ માળા બાંધણીઓ પદ્ધતિ અનુમાન કર્યું। ચક્રવાત કારણે ગુજરાતમાં ભાગોમાં અસર થઈ શકે છે। પ્રાચીન વર્ષ વિજ્ઞાન આંબાલાલ પટેલનું અનુમાન। વડ કરોળિયા ખીજડાના ઝાડથી અનુમાન કરાયું। પ્રાચીન વર્ષ વિજ્ઞાન આંબાલાલ પટેલનું કહેવું। ચોમાસા અંગે આંબાલાલ પટેલનું પદ્ધતિ જાણો। ચક્રવાત કારણે ગુજરાત ભાગોમાં અસર થઈ શકે છે। આવી જ રીતે ફરી મળીએ। જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ। ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર।